નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌને આવકારું છું. કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો. આ વિડીયોમાં ધોરણ 7 ઇંગ્લિશ ગ્રામરની અંદર આપણે જે જોવાનું છે કમ્પોઝિશનની અંદર ડાયલોગ રાઇટિંગ. આ જે વિભાગ છે એ ખૂબ જ અગત્યનો છે, મહત્ત્વનો છે. જો અત્યારથી તમને ડાયલોગ રાઇટિંગમાં આવડશે તો આગળ જતાં ખૂબ જ ફાયદો થશે. હવે કાઉન્સમાં આપેલા જે શબ્દો હોય મિત્રો, પહેલાં એનો અર્થ કાઢી લેવાનો. અર્થ કાઢ્યા પછી એ ક્યાં બંધ બેસશે એ જોવાનું. તો હવે આપણે અહીંયા જોઈએ છે કે આઈ હેવ કોલ્ડ યુ ટુ ઇન્વાઇટ યુ ફોર એ પૂજા. તો હું તમને કહેવા આવ્યો છું કે ફોન કર્યો છે, તમને ફોન કર્યો છે તમને આમંત્રણ દેવા માટે, અથવા તમને કહેવા આવ્યો છું. કોલ્ડ એટલે ફોનના અર્થમાં છે. તો આઈ હેવ કોલ્ડ યુ, હું તમને ફોન કર્યો છે તમને આમંત્રણ દેવા માટે, પૂજા છે માટે. વોટ્સ ધ રીઝન, શું કારણ છે? પ્લીઝ બી ધેર, મહેરબાની કરી ત્યાં આવજો. વી આર સેલિબ્રેટિંગ માય ગ્રાન્ડફાધર્સ 60th બર્થડે. અમે લોકો અમારા દાદાનો જે જન્મદિવસ છે 60મો, તેની ઉજવણી કરવાના છીએ. આઈ એમ સો હેપી, હું ખૂબ આનંદમાં છું. નીતા સેઝ હાય મોના, હાવ આર યુ? મોના સેઝ હાય નીતા, આઈ એમ સો હેપી. આમાંથી જે બંધ બેસતું હતું એ આપણે ત્યાં મૂક્યું. નીતા સેઝ યસ યુ સાઉન્ડ હેપી, હા તો ખુશનુમા દેખાય છે. તો વોટ્સ ધ રીઝન, કારણ શું છે? મોના ઓ વી આર સેલિબ્રેટિંગ માય ગ્રાન્ડફાધર્સ 60th બર્થડે, અમે અમારા દાદાનો 60મો જન્મદિવસ ઉજવવાના છીએ. નીતા સેઝ વાવ ધેટ્સ નાઇસ, ખૂબ સરસ. મોના સેઝ આઈ હેવ કોલ્ડ યુ ઇન્વાઇટ યુ ફોર એ પૂજા એન્ડ પાર્ટી એટ અવર હાઉસ. એટલે કહેવા માટે જ આવ્યો છું, તને આવી છું આમંત્રણ દેવા માટે અમારા ઘરે પૂજામાં અને પાર્ટીમાં અમારા ઘરે છે જે રાખી છે મેજબાની તેની માટે. નીતા સેઝ શ્યોર આઈ વિલ કમ, હા ચોક્કસ હું આવીશ. મોના પ્લીઝ બી ધેર વિથ યોર ફેમિલી ઓન 22 અથવા 22nd જુલાઈ એટ 4 PM. તો મહેરબાની કરીને ત્યાં આવી જજે તું અને તારા કુટુંબ સાથે 22મી જુલાઈ 4 વાગે. નીતા સેઝ ઓકે સી યુ ધેન, તો આપણે ત્યાં મળીએ. મોના સેઝ યસ આઈ વિલ વેઇટ ફોર યુ, હું તારી રાહ જોઈશ. હવે આપણે અહીંયા જોઈએ બીજો સંવાદ. તો બીજા સંવાદની અંદર મિત્રો તમને આપેલું છે એ પહેલાં જોઈ લઈએ. યુ હેવ ટુ કમ ફોર ધ વેડિંગ. યુ હેવ ટુ કમ ફોર ધ વેડિંગ. શું કહે છે? તારે આવવાનું છે લગ્નમાં. એન ઇન્વિટેશન કાર્ડ, આમંત્રણ કાર્ડ છે. માય એલ્ડર સિસ્ટર નેહા ઇઝ ગેટિંગ મેરીડ. મારી મોટી બેન જે છે નેહા, તેના લગ્ન છે. વેન ઇઝ ધ વેડિંગ, ક્યારે લગ્ન છે. વાય આઈ હેવ કોલ્ડ યુ, શા માટે તને ફોન કર્યો છે કે બોલાવ્યો છે. અનંત સેઝ યસ નરેશ, નરેશ સેઝ યસ અનંત. ગેસ વાય આઈ હેવ કોલ્ડ યુ, શા માટે મેં તને ફોન કર્યો છે. ધારણા કરતો અનંત નો આઈડિયા, મને કોઈ વિચાર આવતો નથી. યુ ટેલ મી, તું જ મને કહે ને. નરેશ સેઝ માય એલ્ડર સિસ્ટર નેહા ઇઝ ગેટિંગ મેરીડ. અનંત સેઝ કોંગ્રેચ્યુલેશન્સ, એણે કીધું મોટી બહેનના લગ્ન છે તો એણે અભિનંદન પાઠવ્યા. નરેશ પૂછે છે પાછો. નરેશ સેઝ યુ હેવ ટુ કમ ફોર ધ વેડિંગ વિથ અંકલ એન્ડ આંટી એન્ડ સુજલ. તારે આવવાનું છે લગ્નમાં કાકા, કાકી અને સુજલ સાથે. અનંત સેઝ શ્યોર વી વિલ ઓલ કમ, અમે બધા જ આવશું. વેન ઇઝ ધ વેડિંગ, પણ લગ્ન ક્યારે છે. નરેશ સેઝ ઇટ ઇઝ ઓન 16 ડિસેમ્બર. આઈ વિલ સેન્ડ યુ એન ઇન્વિટેશન કાર્ડ. 16મી ડિસેમ્બરે છે, હું તને નિમંત્રણ પત્ર મોકલીશ. અનંત સેઝ નો પ્રોબ્લેમ. નરેશ સી યુ ધેન, તો આવજો. અનંત સેઝ સી યુ. તો ફોન ઉપર જે વાત થઈ તેની માટે આપણે અહીંયા વાત કરી. તો આ રીતે છે તમારે સંવાદ પૂરવાના
છે. ખૂબ સરળ છે, પણ તમને કાઉન્સમાં જે આપેલું હોય તેનો તમને અર્થ જાણી જોવા જોઈએ. હાઉ ઓલ્ડ ઇઝ હી? કેટલી ઉંમર છે તેની? નો, હી ઇઝ માય નેબર. તે મારા પાડોશી છે. ગુંજન્સ ફાધર ઇઝ એ ડોક્ટર. ગુંજનના પિતા ડોક્ટર છે. વોટ ડઝ હી લાઈક? તેને શું ગમે છે? હુ ઇઝ ધીસ? તે કોણ છે? હવે આપણે બંધ બેસતું હોય તે જોઈએ. ફ્રેન્ડ સેઝ હુ ઇઝ ધીસ? કોણ છે? તો યુ, એટલે આપણે કહીએ છીએ ધીસ ઇઝ ગુંજન. તો ફ્રેન્ડ સેઝ ઇઝ હી યોર બ્રધર? એ તારો ભાઈ છે. યુ સેઝ નો, હી ઇઝ માય નેબર. તે તમારો પાડોશી છે. ફ્રેન્ડ સેઝ હાઉ ઓલ્ડ હી ઇઝ? એટલે કે ઇઝ હી? તો યુ સેઝ હી ઇઝ 12 યર ઓલ્ડ. તે 12 વર્ષનો છે. ફ્રેન્ડ સેઝ વોટ ડઝ હી લાઈક? તેને શું ગમે છે? તો હી લાઇક્સ મ્યુઝિક. ફ્રેન્ડ સેઝ વોટ ઇઝ ધ ગુંજન્સ ફાધર? ગુંજનના પિતા શું છે? તો આપણે એને કહેશું યુ સેઝ ગુંજન્સ ફાધર ઇઝ એ ડોક્ટર. હવે આપણે ચોથું જોઈએ સંવાદ. તો ચોથા સંવાદની અંદર પહેલાં કાઉન્સ જોઈ લઈએ. તો હેઝ સ્ટુડ ફર્સ્ટ એટ ધ બોર્ડ એક્ઝામિનેશન. તો અહીંયા જે છે હેઝ સ્ટુડ ફર્સ્ટ એટ ધ બોર્ડ એક્ઝામિનેશન. આઈ વિલ કમ. હું આવીશ. ટુ સેલિબ્રેટ માય બ્રધર્સ સક્સેસ. મારા ભાઈના સફળતાની સેલિબ્રેશન માટે, ઉજવણી માટે. યુ લુક હેપી. તો આનંદમાં છે. કોંગ્રેચ્યુલેશન્સ, અભિનંદન પાઠવે છે. હર્ષ સેઝ હાય જયંતિ. જયંતિ સેઝ હાય હર્ષ, યુ લુક હેપી. વોટ્સ અપ? તો ખૂબ આનંદમાં છે. શું થયું? હર્ષ યસ આઈ એમ વેરી હેપી. હા, આનંદમાં છું. જયંતિ વાય? શા માટે? હર્ષ સેઝ માય બ્રધર હેઝ સ્ટુડ ફર્સ્ટ એટ ધ બોર્ડ એક્ઝામિનેશન. મારો ભાઈ છે એ પ્રથમ ક્રમે આવ્યો છે બોર્ડની પરીક્ષામાં. જયંતિ સેઝ વાવ ધેટ્સ ગ્રેટ. આ તો ખૂબ જ સરસ. કોંગ્રેચ્યુલેશન્સ. તો હર્ષ સેઝ થેન્ક યુ બટ આઈ હેવ કમ ટુ ઇન્વાઇટ યુ ફોર એ પાર્ટી. તને પાર્ટીમાં આમંત્રણ દેવા માટે આવ્યો છું. ટુ સેલિબ્રેટ માય બ્રધર્સ સક્સેસ. જે અમારા ભાઈની સફળતાની ઉજવણી માટેની છે. જયંતિ ઓફકોર્સ આઈ વિલ બી હેપી ટુ જોઈન યુ. હું તને સાથે જોડાઈ તમારી સાથે આનંદ લઈશ. હર્ષ સેઝ ધ પાર્ટી ઇઝ ઓન સેટરડે. પાર્ટી ક્યારે છે? શનિવારે છે. એટ 7 PM 7 વાગે છે. પ્લીઝ કમ, આવજે. હા. જયંતિ સેઝ શ્યોર આઈ વિલ કમ. હું આવીશ ને. પાંચમું જોઈએ આપણે મિત્રો. તો પાંચમાની અંદર તમને કાઉન્સ આપેલા છે. ધેર આર 4 મેમ્બર્સ. 4 સભ્ય છે. હાઉ મેની મેમ્બર્સ આર ધેર? કેટલા સભ્યો છે? માય બ્રધર્સ નેમ. મારા ભાઈનું નામ. વોટ ઇઝ યોર નેમ? તારું નામ શું છે? માય ફાધર ઇઝ એ ફાર્મર. મારા પિતા છે એ ખેડૂત છે. હવે અહીંયા આપણે જોવાનું શું વાતચીત થાય છે. આભા સેઝ ખાલી જગ્યા. તો તેજસ્વીની માય નેમ ઇઝ તેજસ્વી. તો એને શું પૂછ્યું હોય? વોટ ઇઝ યોર નેમ? તો જ એણે કીધું હોય ને કે માય નેમ ઇઝ તેજસ્વીની. આભા સેઝ ધેર આર 4 મેમ્બર્સ ઇન યોર ફેમિલી. અહીંયા ખોટું છે મિત્રો. આ જે છે ને પહેલાં આવે હાઉ મેની વાળું. તો આભાની અંદર છે આ ખોટું છે. તો અહીંયા આવશે હાઉ મેની મેમ્બર્સ. કયું આવશે? હાઉ મેની મેમ્બર્સ આર ધેર ઇન યોર ફેમિલી. અને જવાબમાં આવશે ધેર આર. આ જવાબમાં આવશે ધેર આર 4 ફેમિલી મેમ્બર ઇન માય ફેમિલી. માય ફાધર, મધર, બ્રધર એન્ડ મી. આ પાસે વોટ ઇઝ યોર ફાધર? તાર પિતા શું છે? તેજસ્વી માય ફાધર ઇઝ અ ફાર્મર. આ પાસે વોટ ઇઝ યોર બ્રધર નેમ? તારા ભાઈનું નામ શું છે? તેજસ્વી છે માય બ્રધર્સ નેમ ઇઝ ગોપાલ. જો મિત્રો, આની અંદર તમારે પહેલાં જવાબ જોવાના, ગુજરાતી કરવાનું, ત્યાર પછી તમે જવાબ લખશો તો તમને ખૂબ સરળ પડશે. બસ હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરતા રહો. જય હિન્દ.